જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. રાધે રાધે વૈષ્ણવો. શ્રી ગોવર્ધન નાથ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આજે આપણા માટે અતિ આનંદનો દિવસ છે. ખૂબ જ મહામહોત્સવ એટલે કે રાધાષ્ટમી. તો વૈષ્ણવો, તમને સર્વને રાધાષ્ટમીની ખૂબ ખૂબ મંગલ બધાઈ. વૈષ્ણવો, આજે વિશેષ સત્સંગ આપણે રાધાષ્ટમી, પુષ્ટિ માર્ગમાં રાધાષ્ટમીનું શું મહત્વ છે, સાથે સાથે મર્યાદામાં, પુષ્ટિ માર્ગમાં દરેકે દરેક વાતને વૈષ્ણવો શ્રીનાથ દ્વારમાં શ્રીનાથજીને આજનો સેવાક્રમ વિશે શું છે એ બધું જ આપણે આ સત્સંગમાં આવરી લેવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો વૈષ્ણવો, ભાદરવા સુદ આઠમને સ્વામિનીજીના પ્રાકટ્યોત્સવ રાધાષ્ટમીના રૂપમાં મનાવવામાં આવે છે. અને પુષ્ટિ માર્ગમાં રાધાષ્ટમી ને જન્માષ્ટમીના રૂપમાં પણ ઉજવાય છે. તો જે પ્રકારે નંદ મહોત્સવ થાય છે તે જ પ્રકારે આ જન્માષ્ટમી જે મહોત્સવ મનાવાયો એ જ પ્રકારે રાધાષ્ટમીનો પણ મહોત્સવ છે એ મનાવાય છે. કેમ કે રાધિકા ભગવાન કૃષ્ણની આનંદ સ્વરૂપિણી છે. તો રાધાજીના ચરિત્રનું વર્ણન તો વૈષ્ણવો સ્કંદ પુરાણ, બ્રહ્મ વૈવસ્વત પુરાણ, ગર્ગ સંહિતામાં વિશેષ રૂપથી કરવામાં આવ્યું છે. બ્રહ્માંડ પુરાણમાં ઠાકોરજીએ સ્વયં કહ્યું છે, રાધીવ આરાધ્યતે મમ. તો અર્થાત હું કેવળ રાધાની આરાધના કરું છું. પરંતુ ભાગવત પુરાણ છે કે જેમાં કૃષ્ણ લીલાનું સંપૂર્ણ વૈષ્ણવો વર્ણન કરવામાં આવ્યું છે, ત્યાં રાધાજીના નામનો કોઈ ઉલ્લેખ નથી. તેમની વાર્તાને વૈષ્ણવો તેમાં છુપાવવામાં આવી છે. તેમનું રહસ્ય છે એ રાખવામાં આવ્યું છે ગુપ્ત. અને માત્ર વૈષ્ણવો પ્રતિકાત્મક રૂપથી જ નામ છે એ લેવાયેલ છે. તો એ ભાગવતજીમાં તો શું કામે હશે? તો કે ભાઈ જો સુખદેવજી છે એ રાધાજીના લીલા સુખમાં છે. કૃષ્ણ વિરહમાં જ્યારે રાધાજી ભાગવત ગુણાનુવાદ કરતા ત્યારે સુખદેવજીએ એ સાંભળ્યું હતું. પણ જ્યારે પણ તે રાધાજીનું નામ લેતા ને સુખદેવજી, ત્યારે તેમને કૃષ્ણ લીલાનું અનુષ્ઠાન છે પ્રાપ્ત થઈ જતું અને તે 6 મહિના સુધી મૂર્છિત રહેતા. પરંતુ પરીક્ષિત મહારાજની પાસે માત્ર વૈષ્ણવો 7 જ દિવસનો સમય હતો. એટલા માટે સુખદેવજીએ ભાગવત કથા કહેતા રાધાજીનું નામ છે નથી લીધું. અને ક્યાંક સમાધિ લાગી જાય તો, વૈષ્ણવો મૂર્છિત થઈ જાય તો, લીલામાં છે મગ્ન થઈ જાય તો, એટલા માટે એમણે રાધાજીનું નામ છે એનો ઉલ્લેખ ત્યાં કર્યો નથી. અને કેવળ પ્રતિકાત્મક રૂપથી જ તેમનું નામ છે એ લીધું. એ ઉપરાંત વૈષ્ણવો જે અતિ મૂલ્યવાન જે હોય ને એને હંમેશા છે ને ગુપ્ત રાખવામાં આવે છે. તો રાધા નામ છે એ અતિ મૂલ્યવાન છે એવું અહીંયા સાબિત થાય છે. તો વૈષ્ણવો, પુષ્ટિ માર્ગમાં રાધાજી છે માં સુબોધિનીજી ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી કહે છે કે ભાગવત પુરાણમાં સુખદેવજીએ રાધાજીના સિદ્ધિદાત્રી રૂપનું અનેક નામોથી ઉલ્લેખ છે કર્યો છે. સિદ્ધિદાત્રી રૂપનું છે રાધાજીનું જે સ્વરૂપ છે સિદ્ધિદાત્રી તરીકેનું, એ અનેક નામોથી એમણે એમનો ઉલ્લેખ કર્યો છે એ સ્વરૂપનો. પુષ્ટિ માર્ગમાં રાધાજીને સ્વામિનીજી કહેવાય છે. શ્રી મહાપ્રભુજીને રાધાષ્ટમીનો ઉત્સવ છે, શ્રી વલ્લભાચાર્યજી આ રાધાષ્ટમીનો ઉત્સવ છે એ નથી કર્યો વૈષ્ણવો. કેમ કે શ્રી વલ્લભ જ સ્વયં સ્વામિનીજી સ્વરૂપ છે. એટલા માટે તેમના આત્મજ શ્રી ગુસાઈજી, શ્રી વિઠ્ઠલનાજી આ ઉત્સવની વૈષ્ણવો શરૂઆત છે આપણે ત્યાં કરેલી છે. તો રાધાજી અથવા તો યોગમાયાનો જન્મ વૈષ્ણવો પ્રભુ શ્રી કૃષ્ણના પ્રાગટ્યના 1 વર્ષ પહેલા ભાદરવા સુદ આઠમના વ્રજના બરસાના ગામમાં વૃષભાનુ ગોપ અને કીર્તિ રાણીને ત્યાં થયો હતો. તો એમાં પણ વૈષ્ણવો ઘણી બધી કથાઓ છે એ
જોવા મળે છે. તો એક કથા અનુસાર તેઓએ અભિજીત મુહૂર્તમાં બપોરના સમયે નિકુંજ વનમાં વૃષભાનુને ત્યાં પદ્મ પુષ્પ એટલે કે કમલ પુષ્પમાં અવતાર છે લીધો હતો. તો એક બીજી કથા અનુસાર વૃષભાનજીએ ઘોર તપસ્યા વૈષ્ણવો કરી હતી. આથી ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈ અને તેમને કોઈ વરદાન માંગવા કહેલું અને તેમણે એવું વરદાન માંગેલું બંને પતિ પત્નીએ કે ભાઈ અમને તમારા સમાન છે એ સંતાનની પ્રાપ્તિ થાય. તો વૈષ્ણવો પ્રભુએ પ્રસન્ન થઈ એમના ફલ સ્વરૂપે વિષ્ણુજીએ વરદાન આપ્યું કે અને રાધાજી છે એ વરદાન દ્વારા વૈષ્ણવો શ્રી ઠાકોરજીના અર્ધાંગીની છે રાધાજી એટલે બરસાનામાં તેમને ત્યાં વરદાન સ્વરૂપે તેઓ પ્રગટ થયા. તો રાધાજીના પ્રાગટ્ય સમયે એમણે 1 વર્ષ સુધી વૈષ્ણવ રાધાજીએ આંખો ખોલી જ નથી અને વૈષ્ણવો એમને ખોલવાના પ્રયત્ન કરવા અર્થે તો નારદજી પધારેલા. તો નારદજીએ આવી અને શ્રી રાધા સહસ્ત્રનામ, રાધા સ્તંભ, રાધા ઉપનિષદ વગેરે અનેક સ્ત્રોત્રો છે એમની રચના કરી અને એમની આંખો છે ખોલાવવા માટેનો પ્રયત્ન કરેલો, પરંતુ એમણે પોતાની આંખો ન ખોલી, તે ન જ ખોલી વૈષ્ણવો રાધાજીએ. પણ જ્યારે વૈષ્ણવો તેમણે જ્યારે 11 મહિના અને 15 દિવસ પછી જ્યારે ગોકુળમાં શ્રી કૃષ્ણના પ્રાગટ્યોત્સવના અવસર પર માદલની ધ્વનિ સાંભળી, એટલે કે જે દિવ્યાત્મા જ્યારે પ્રગટ થતા હોય ત્યારે એ વગાડવામાં આવતું વાદ્ય છે, એમનો જ્યારે એમણે અવાજ ધ્વનિ છે સાંભળો ત્યારે રાધાજીએ અનાયાસ જ પોતાની આંખો છે ખોલી નાખી અને ભગવાન શ્રી કૃષ્ણનું દર્શન છે પ્રાપ્ત કર્યું. તો જ્યાં સુધી પ્રભુ ન પધાર્યા વૈષ્ણવો ત્યાં સુધી રાધાજીએ ક્યારે પણ આંખો ખોલી નહીં. જેવું શ્રી પ્રભુનું પ્રાગટ્ય થયું એટલે એમણે આંખો ખોલી, એટલે કે જો દર્શન કરવું તો શ્રી પ્રભુના દર્શન કરવું પહેલા, ત્યાં સુધી કંઈ પણ છે આ સંસારમાં એમણે આ ભૂતલ ઉપર કંઈ પણ નિહાળ્યું નહીં. તો આથી વૃષભાનુજી ખૂબ જ વૈષ્ણવો પ્રસન્ન થયા. રાધાજીએ આંખો ખોલી અને તેમણે નંદ બાબા અને યશોદાજીને જ્યારે નંદ મહોત્સવમાં તેઓ ગયા ત્યારે એમણે પણ બધાને કૃષ્ણ સાથે બધાને રાધાજીના જન્મદિવસના દિવસે બરસાનાથી પધારવાનો અનુરોધ કર્યો, આમંત્રણ આપ્યું. તો એ 15 દિવસ પછી વૈષ્ણવો છે એ રાધાજીનો જન્મદિવસ આવતો હતો. તેથી ભગવાન સહિત બધા છે એ વૃષભાનુને ત્યાં પધાર્યા છે બરસાના ગામ અને વૈષ્ણવો ખૂબ ધામધૂમથી રાધાષ્ટમી છે એમનો ઉત્સવ છે એ ઉજવાયો. અને આજ સુધી વૈષ્ણવો આ પ્રકારે આપણે ત્યાં છે આ રાધાષ્ટમી છે ઉજવાય છે. વૃષભાનુજીએ તો વૈષ્ણવો એ સમયે બ્રાહ્મણોને 1 લાખ છે 1 લાખ ગાયોનું દાન કર્યું. વૈષ્ણવો રાધાજી છે એ હંમેશા ગોપીઓથી ઘેરાયેલા, એટલે કે ગોપીઓ છે એમની દેખભાળ રાખતા હતા. તેઓ સોનાના પારણે છે વૈષ્ણવો પડતા હતા અને નારદજીએ તેમના જન્મ દિવસે નૃત્ય કરવાનું વૈષ્ણવો શરૂ કરી દીધેલું. તો ઋષિ શાંડિલ્ય અને ગર્ગાચાર્યજી પણ આ દિવસે રાધાષ્ટમીના દિવસે રાધાજીનો જે જન્મ મહોત્સવ મનાવાયો ત્યારે દર્શન કરવા છે પધારેલા. અને એ દિવસે યશોદાજીએ ભગવાન શ્રી કૃષ્ણને વૈષ્ણવો જન્માષ્ટમીના દિવસે નંદ મહોત્સવમાં જે વસ્ત્રો છે પહેરાવેલા હતા એ જ અહીંયા બરસાનામાં ઉજવાયેલા રાધાષ્ટમીના ઉત્સવમાં છે પહેરાવેલા હતા. તો વૈષ્ણવો આજે વર્ષભરમાં આખા વર્ષમાં જે ઉજવવામાં આવતા જે ઉત્સવો છે એમાંનો સૌથી મોટામાં મોટો ઉત્સવ છે ઉજવાતો કોઈ હોય તો આ રાધા અષ્ટમીનો છે એ બરસાનામાં ઉજવાય છે આજે. અને વ્રજમાં સારસ્વત કલ્પમાં વૈષ્ણવો કૃષ્ણ અવતાર દરમિયાન રાધાજીએ મધુર ભાવે દાન લીલા, માન લીલા, ચીરહરણ લીલા અને રાસ લીલા કરી. તો પુષ્ટિ માર્ગમાં રાધાજીના નામને પરમ ધન કહેવાયું છે, પરમ ધન કહ્યું છે. અને તેમના નામનું રટણ કરી અને આપણે પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ સુધી છે પહોંચી શકીએ છીએ. તો રાધાજીનું ચિંતન
શ્રી કૃષ્ણના ચિંતનનું માધ્યમ છે વૈષ્ણવ. તો આખા બ્રહ્માંડમાં એકમાત્ર સ્વામીની જ છે જે શ્રી કૃષ્ણનું પરમ પરાયણ કરે છે. સ્વામીનીજી હર પળ હર એક ક્ષણ શ્રી કૃષ્ણ ચિંતન અને ધ્યાનમાં વિતાવે છે. તો કૃષ્ણ અને રાધા એક જ તત્વ છે, એટલે કે અદ્વૈત છે. તો નારદજીના પ્રમાણે પંચરત્ન જેવા ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મ સ્વરૂપ છે અને પ્રકૃતિથી પર છે વૈષ્ણવ. અને સમયે સમય અનુસાર છે પ્રભુ અવતાર, સમયે સમયે પ્રભુ અવતાર લે છે. તો રાધાજી સ્વામિનીજી રાધિકા શ્રી કૃષ્ણના આહલાદયની છે, આહલાદયની શક્તિ છે. અર્થાત સુખ પ્રદાન કરવા વાળી જે શક્તિ હોય, તો રાધા કૃષ્ણને સુખ પ્રદાન કરવા માટે ઉત્પન્ન થઈ છે. તો આ જ શુદ્ધાદ્વૈત છે વૈષ્ણવ. કૃષ્ણના માટે રાધા તત્વ જ એમનું સુખ છે. દરેક વૈષ્ણવે પ્રભુની વૈષ્ણવો જો કૃપા પ્રાપ્ત કરવી હોય ને, તો પહેલા તો સ્વામિનીજીને છે ને પ્રસન્ન કરવા જોઈએ. તો એમના ગુણગાન છે ગાવા જોઈએ, એમની આરાધના કરી કહેવાય. તો કૃષ્ણ પ્રાપ્તિ એમનો પ્રેમ વૈષ્ણવો રાધાજી તો જે પ્રભુને પ્રેમ કરે છે એ પ્રેમ નિષ્કામ નિસ્વાર્થ છે. જે શ્રી કૃષ્ણને વૈષ્ણવો સંપૂર્ણપણે સમર્પણ છે. તો એ પ્રભુથી કંઈ નથી ઈચ્છતા, પણ તેઓ સદૈવ પ્રભુના સુખ અને આનંદ માટે આતુર રહે છે. એવા શ્રી રાધાજી છે. તો વૈષ્ણવો કૃષ્ણ પણ છે એ રાધાજીની પૂજા કરે, એટલે કે આરાધના કરે છે. એમના એ પ્રાણ પ્રિય છે. તો જીવ જ્યારે વૈષ્ણવો સંપૂર્ણ સમર્પિત ભાવથી શ્રી પ્રભુની ભક્તિમાં લીન થાય છે, ત્યારે એમને રાધા ભાવની વૈષ્ણવો પ્રાપ્તિ થાય છે. તો પ્રેમની ચરમસીમા એટલે કે રાધા ભાવ. તો શ્રી કૃષ્ણની કૃપાની પ્રાપ્તિ માટે હર કોઈ છે રાધાજીના શરણે વૈષ્ણવો જાય છે. તો મહભા એવ સ્વરૂપા તમ કૃષ્ણ પ્રિયા વરીયસી પ્રેમ ભક્તિ હૃદયે દેવી રાધિકા ત્વામ મમામ્યહમ. સ્વામીની જે સ્વરૂપ જે રાધિકા વૈષ્ણવો, શ્રી કૃષ્ણ એમની વૈષ્ણવો છે એ આરાધના કરે છે. એટલા માટે તે શ્રી કૃષ્ણની વૈષ્ણવો અહીંયા આરાધિકા છે. તો જેને રાધિકા પણ કહેવાય છે, તે સદૈવ શ્રી કૃષ્ણની આરાધના કરે છે, માટે એમને રાધિકા કહેવાય છે. વૈષ્ણવો વ્રજની ગોપીઓ અને દ્વારિકાજીની જે રાણીઓ, તો એ રાધાજીના અંશરૂપ છે. આનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ અને રાધા એક જ છે. માત્ર ક્રીડા અર્થે લીલા અર્થે વૈષ્ણવો બે સ્વરૂપે વિચરે છે. રાધા કૃષ્ણના પ્રાણ પ્રિયા છે. તો વૈષ્ણવો જે જીવ રાધાજીની ઉપેક્ષા કરી અને કેવળ શ્રી કૃષ્ણને ભજે છે, તેને પ્રભુની કૃપા પ્રાપ્ત થતી નથી. તો સ્કંદ પુરાણ અનુસાર રાધા કૃષ્ણની આત્મા છે, અને એટલા માટે ભક્તજનો છે એ રાધા રમણ એમને કહે છે. પદ્મા પુરાણમાં પરમાનંદ રાસને રાધા કૃષ્ણનું યુગલ સ્વરૂપ છે કહેવાયું છે. તો એમની કૃપા વિના જીવ છે એ પરમાનંદનો આનંદ છે એ પ્રાપ્ત કરી શકતો નથી. રાધા અષ્ટમી પર શ્રીનાથજી મંદિરમાં વૈષ્ણવો કેવો સેવાક્રમ રહે છે એ પણ આપણે જોવાના છીએ. તો વૈષ્ણવો છેક સુધી બધા જોડાયેલા રહેજો. ખૂબ જ સુંદર છે વૈષ્ણવો. આપણે ભાવ છે મર્યાદા માર્ગીય હોય, પુષ્ટિ માર્ગમાં શું હોય, એ બધું જ છે આપણે સાથે લઈ રહ્યા છીએ. તો વૈષ્ણવો આજે ખાસ વાત એક એવી છે કે મહાપ્રભુજીની દ્રષ્ટિથી, મહાપ્રભુજીના દ્રષ્ટિકોણથી રાધા અષ્ટમીનું મહત્વ આપણે જોઈએ તો રાધા નામની એક શક્તિ છે. તો ભગવાનથી પણ નાની મોટી છે, અને આ શક્તિ દ્વારા જ ભગવાન પોતાના ધામમાં વૈષ્ણવો નિવાસ કરે છે. તો એ તૃતીય સ્કંદ સુબોધિનીજીમાં છે આપશ્રીએ વર્ણવેલું છે. શક્તિ અને શક્તિશાળી બે વસ્તુ છે. ઉદાહરણ તરીકે તમે સમજો કે અગ્નિ શક્તિશાળી છે, તો તેની દાહ પણ વૈષ્ણવો છે એ શક્તિ છે.
તો ભગવાન પોતાની રાધા નામક શક્તિથી પોતાના ધામમાં લીલા કરે છે. રાધાજી કૃષ્ણથી પ્રેમ કરવા વાળા કોઈ પણ જીવના હૃદયથી બોલે છે. તો જે પણ જીવ શ્રી કૃષ્ણને શોધે છે તેના હૃદયમાં રાધા નામક શક્તિ છે એ કાર્યરત છે વૈષ્ણવ. તો આ આનંદમયી શક્તિને રાધા કહેવાય છે. રાધાજીનો સર્વપ્રથમ લીલાક્રમથી વૈષ્ણવો આપણે જોઈએ, રાધાજીનું પ્રાગટ્ય છે એ સર્વપ્રથમ લીલાક્રમથી થયો હતો. અને પછી જ્યારે રાધાજીના પ્રાગટ્યના 1 વર્ષના 15 દિવસ વૈષ્ણવો છે બાકી હતા ત્યારે ભગવાનનું વૈષ્ણવ છે પ્રાગટ્ય થયું. અને વર્ષા ઋતુ ક્રમમાં જન્માષ્ટમી પછી આ રાધા અષ્ટમી આવે છે. અને ભગવાનના સારસ્વત પ્રેમની અનુભૂતિ એટલે રાસલીલા છે. પછી બીજ છે એ રાધાષ્ટમી છે. તો રાધાજીનો ઉત્સવ આપણી અંદર પ્રભુના દર્શનની ઉત્કંઠતા છે એનો આ ઉત્સવ છે. તો આ ઉત્કંઠતા છે આપણી એ મૂર્તિમાન સ્વરૂપે આ રાધાજી છે. તો શ્રી કૃષ્ણ તત્વની દ્રષ્ટિથી પરમાત્મા છે અને રાધાજી છે એ રતિનું સ્વરૂપ છે. તો પારમાર્થિક પ્રેમ ખૂબ જ સરસ વૈષ્ણવો અહીંયા શ્રી મહાપ્રભુજી આપણને છે એ સમજાવી રહ્યા છે. અને આજે આતુરતાથી આપ બધા રાહ જોઈ રહ્યા છો કે આજે રાધા અષ્ટમી છે તો રાધાષ્ટમીના શ્રીનાથજી મંદિરમાં છે એ સેવાક્રમ શું રહેશે. તો આજે પણ વૈષ્ણવો સાજ અને શૃંગાર એ જ રીતે કરવામાં આવે છે જે રીતે જન્માષ્ટમીમાં થાય છે. અભ્યંગ પણ થાય વૈષ્ણવો છે એ સ્વામિનીજીના નુપુરનો આભરણ, ચૂડી, તનમનિયા, નથ વગેરે છે આજે ખાસ કરીને ધરાવાય છે પ્રભુને. તો ખાસ તો ઉત્સવનો દિવસ છે એટલે ઉત્સવના કારણે મુખ્ય દ્વાર પર હલ્દી અને કુમકુમથી રંગોળી સજાવાય છે. આંબાના પત્તાના તોરણ છે એ મુખ્ય દ્વાર પર બંધાય છે. જન્માષ્ટમીથી રાધા અષ્ટમી સુધી મુખ્ય દ્વાર પર વૈષ્ણવ એક પોપટ છે લગાવવામાં આવે છે. એટલે કે શું કામ? તો કે એમનો અર્થ વૈષ્ણવ ભાવ એવો છે કે પ્રભુની સન્મુખ એ રાધાજીનું નામ છે એ કંઠસ્થ કર્યા કરે અને પ્રભુને પ્રસન્ન કર્યા કરે અને રાધા રાણીની સમક્ષ છે એ કૃષ્ણનું ગુણગાન કર્યા કરે છે. તો શંખનાદ સમયે સવારે વૈષ્ણવો સમય આજે 4:15 સવારે થાય છે. 4:15 વાગ્યાનો છે સમય. અને સવારે 5 વાગ્યે વૈષ્ણવો મંગળા દર્શન થાય છે. અને આ અવસરે શ્રી ઠાકોરજીને ચંદન, આવલા, ફૂલેલથી અભ્યંગ સ્નાન પણ કરાવાય છે. અને ચારેય સમયે વૈષ્ણવો મંગળા, રાજભોગ, સંધ્યા અને શયન આરતીમાં થાળી જ છે એમાં આરતી આવે છે. તો કેસરમાં ભીંજવેલ એટલે કે કેસર રંગના વસ્ત્રો છે ઠાકોરજીને ધરાવાય છે. શ્રી મસ્તક પર મોરપંખ સાથે કેસરી વસ્ત્રના ભારે શૃંગાર આવે છે. અને વલ્લભ ગૃહમાં વૈષ્ણવો જ્યાં સ્વામિનીજી ભવનના રૂપમાં નિવાસ નથી કરતા ત્યાં એક સ્વરૂપ છે એ પધરાવવામાં આવે છે અને શ્રી ઠાકોરજીના સાથે રાજભોગ છે ધરાવાય છે. તો વિશદ વાદ્ય યંત્ર છે એ પણ બજાવવામાં આવે છે. ગોપી વલ્લભ ભોગ બાદ વૈષ્ણવ શ્રીનાથજીનો સ્વામિનીજી શૃંગાર કરવામાં આવે છે. જે વાત મેં અત્યારે હમણાં જ શરૂઆતમાં કહી એ પ્રકારે કે જેમાં નેપુર, ચૂડી, તનમનિયા, નથ વગેરે છે એ ધરાવાય છે. ત્યારબાદ છે એ શ્રી પ્રભુને માથે છે તિલક કરવામાં આવે છે અને પછી આરતી આવે છે. તો આ દિવસે વૈષ્ણવ શ્રીનાથજીને ઉત્સવ ભોગ છે એ પણ ધરાવવામાં આવે છે અને તેમાં વિશેષ રૂપમાં પંજરીના લાડુ છે એ હોય છે. પંજરીનો તો વસ્ત્રની અંદર વૈષ્ણવો ખાસ તો ચાકદાર પાગ છે, ચોલી, પટકા, ફૂલોની કિનારીવાળા, કુલ્હે બધું છે કેસરી જામદાનીના, સુથન છે લાલ રેશમી સોનેરી છાપાના, ઠાડા વસ્ત્ર છે મેઘશ્યામ દરિયાઈના પીછવાઈના અને લાલ દરિયાઈના હોય છે. અને મોટી લપ્પાની જન્માષ્ટમી વાળી જે આ છે એ આવે છે. તો મેં કહ્યું એ પ્રકારે જન્માષ્ટમીની અંદર જે છે એ સાજ શ્રૃંગાર હોય છે એ જ પ્રકારે કરવામાં આવે. અને વૈષ્ણવો ભોગ આરતીમાં તો ઢાઢી લીલા છે એટલે કે ઢાઢી ઢાઢણ પણ નાચે છે. તો ચોખટા છે વૈષ્ણવો આજે
ચારે સમયે થાળીની આરતી આવ્યા પછી ગેંદ, ચોગાન, દીવલા સોનાના આવે, અભ્યંગ થાય છે, પછી ચોખટા છે, હીરા જડાવ અને તકિયા છે, સાજ એ બધું પણ છે જડાવ આવે છે. તો બધા જ ઉત્સવના આભરણો આવે, 2 જોડીના શૃંગાર હીરાના, માણેકના, ચોટીજી પણ હીરાના, શ્રી મસ્તક પર 5 ચંદ્રિકાની જોડ છે ધરાવાય છે, વેણુ વેત્ર ત્રણેય છે એ હીરાની, મોતીનો કમળ વૈષ્ણવો આવે, પટ ગોટી છે એ જડાવ અને આરસી છે એ જડાવ હોય અને રાજભોગમાં છે એ સોનાની દાંડીવાળી આવે છે. તો ગોપી વલ્લભ ભોગ શરાવી સ્વામિનીજીના જે શૃંગાર થાય છે એમાં માલાજીની જોડ છે એ નવી ધરાવાય અને શ્રીનાથજીના ઉપટનથી કમળપત્ર મઢી ગુલાલ, અબીર, ચંદન ચોવાથી સૂક્ષ્મ ખેલ વૈષ્ણવો થાય છે અને બાદમાં જડાવ આરસી દેખાડી અને તિલક આરતી થાય. શંખ, ઝાલર, ઘંટાના દ્વારા સ્વામિનીજીના આગમનનું વૈષ્ણવો સ્વાગત કરવામાં આવે છે અને વિશેષ ભોગમાં બુંદી, શક્કરપારા, પંજરીનો નેગ, શ્રીખંડ, બરી, ખીર અને વૈષ્ણવો દૂધ ઘરનો, પછી શાક, કચ્ચર, ચાલની, શીતલ વગેરે આ પ્રભુ આજે આરોગે. ગોપી વલ્લભમાં મનોહરનો નેગ, ફીકામાં ચાલીની આરોગે અને સખડીમાં કેસરી પેઠા, મીઠી સેવ, 5 ભાત અને સુરણનું કચર વગેરે છે એ ધરાવાય છે. શયન સમયે વૈષ્ણવો ડોલ તિબારીમાં ધ્રુવબારીની પાસે પ્રિયા પ્રિયતમના ભાવથી બિછાવટ થાય છે, કાચનો બંગલો છે એ ધરાવાય છે અને વિવિધ સજાવટ થાય છે જે પછી અનવસરમાં પણ રહે છે અને આગલા દિવસે વૈષ્ણવો ઘંટાનાદ બાદ છે એ વડા કરવામાં આવે છે. તો મને વૈષ્ણવો આશા છે કે આજના આ સત્સંગ વિડીયો દ્વારા આપને રાધા અષ્ટમીની લગભગ બધી જ માહિતી છે એ પ્રાપ્ત થઈ ચૂકી હશે. તમને બધાને છે એ ફરી એકવાર રાધાષ્ટમીની ખૂબ ખૂબ મંગલ બધાઈ. સર્વ પર પ્રભુઓ અને સ્વામિનીજીની કૃપા વૈષ્ણવ છે એ સદૈવ બની રહે અને આપને આજે સત્સંગમાં આનંદ આવ્યો હોય વૈષ્ણવો તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો જેથી પુષ્ટિ માર્ગીય સત્સંગ તમને રોજે રોજ આ ચેનલ દ્વારા સાંભળવા મળશે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. શ્રી વલ્લભાધીશ કી જય.